નવસારી શહેરમાં વિકાસલક્ષીના કામોમાં એકને ગોળ અને અન્યને ખોળ જેવી નીતિ પાલિકા અપનાવતી હોય તેવા ગંભીર આક્ષેપ થયા છે। શું છે સમગ્ર હકીકત જોઈએ આ રિપોર્ટમાં। નવસારી નગરપાલિકા હસ્તક આવતા વોર્ડમાં બ્લોક પેવિંગના કામોના વર્ક ઓર્ડર અપાયા છે। આ કામો 3.5 કરોડના મૂલ્યના છે ત્યારે પાલિકાના વિપક્ષે શાસકો પર આક્ષેપ કર્યા છે કે સમગ્ર શહેરમાં હલકી અને ડાઉન ક્વોલિટીના બ્લોક પેવિંગ નંખાયા છે જે માત્ર 2 વર્ષમાં તૂટી ગયા છે। સાથે જ તે વિસ્તારમાં બ્લોક પેવિંગ થયું છે ત્યારે બ્લોકને શોધવા પડે તેવી સ્થિતિ નિર્માણ થઈ છે તેવા ગંભીર આક્ષેપો કરાયા છે। સાથે શહેરના પોશ વિસ્તાર એવા લુન્સી કોઈ ગ્રાઉન્ડ ફરતે સારી અને ગુણવત્તાયુક્ત બ્લોક પેવિંગ થયું છે। આ 2 વિસ્તારમાં ક્વોલિટીનો ભેદ સ્પષ્ટપણે જોઈ શકાય છે। એ આખો રોડ આપણે ટેન્ડરિંગ કરેલું છે પરંતુ લોકડાઉનના કારણે કામ થઈ શકેલું નથી, એટલે હવે ચોમાસા બાદ એ કામ શરૂ કરવામાં આવશે। હા, એ ચાલુ એટલે એ તો કામનો વર્ક ઓર્ડર અપાઈ ગયેલો હતો અને કામ ચાલુ જ હતું, પરંતુ લોકડાઉનને કારણે બંધ થયેલું હતું, તે લોકડાઉન પૂરું થયું છે એટલે કામ ચાલુ જ છે। નવસારી નગરપાલિકા દ્વારા આંતરિક ગલીઓ, આંતરિક રસ્તાઓ ને લુણસુકોઈની ફરતે વોકવે બનાવવા બાબતે બ્લોકની મંજૂર કામ કરવામાં આવ્યું હતું। આ જો ખાસ કરીને લુણસુકોઈના બ્લોકની વાત કરીએ તો એ કામ વર્ષ પહેલાંથી ચાલુ કરવામાં આવ્યું હતું, પરંતુ આજ દિન સુધી એ કામ પૂર્ણતાના આરે આવ્યું છે નથી। વારંવાર એ કામ માત્ર ને માત્ર વિવાદોમાં જ આવ્યું હતું। પહેલાં તો વોકવે બનાવવાની વાત જે આવી હતી તે લુણસુકોઈના ગ્રાઉન્ડની અંદર બનાવવાની વાત હતી, તે પછી ત્યાંના રમતવીરોએ જે વિરોધ નોંધાવ્યો તેના કારણે વોકવે જે મૂળ સ્થાન પર હતો તેને જ પાછો રિનોવેશન કરીને ત્યાં બનાવવા બાબતે નવસારી નગરપાલિકા તૈયારી બતાવી, પરંતુ આ બધા વાતો દરમિયાન નવસારી નગરપાલિકા દ્વારા જે લુણસુકોઈ પર જે બ્લોકની કામગીરી કરવામાં આવી રહી છે હાલમાં, તે બ્લોકની ગુણવત્તા અને નવસારી શહેરમાં અન્ય જગ્યાએ જે બ્લોકો નખાતા છે તે બ્લોકની ગુણવત્તા, જમીન આસમાનનો ફરક લાગે છે। બંને બ્લોકો એક લુણસુકોઈ જે વાળા વિસ્તારમાં જે પોસ્ટ વિસ્તાર ગણાય છે તો ત્યાં સારી ગુણવત્તાના બ્લોકો અને જ્યાં આંતરિક ગલીઓ જ્યાં હારા બ્લોકોની જરૂર છે ત્યાં હલકી કક્ષાના બ્લોકો લાગતા હોય એવું સ્થળ નિરીક્ષણ કરતાં દેખાઈ આવે છે। જો લુણસુકોઈના બ્લોકોની જો વાત કરવામાં આવે તો આખી કામગીરી દરમિયાન વારંવાર વિવાદમાં રહેવાના કારણે આ લોકો જે અત્યારે જે બહાનું આપે છે કે લોકડાઉનના કારણે કામ બંધ કરવામાં આવ્યું હતું, પરંતુ ખરા અર્થમાં જો કહી શકાય તો આવનારા 2-3 મહિનામાં નવસારી નગરપાલિકાની ચૂંટણી છે અને આ ચૂંટણીને આકર્ષવા માટે જ નવસારી નગરપાલિકાના શાસકોના ઇશારે અધિકારીઓએ આ કામ અત્યારે યુદ્ધના ધોરણે આરંભી દેવામાં આવ્યું છે। આ જ રીતે જો નવસારી નગરપાલિકા આ કામ બાબતે તો અમારા જે કામ કરવામાં આવે છે તો તે બાબતે નવસારીના ઘણા એવા વિસ્તારો 50 વિસ્તારો છે તેમાં તાત્કાલિક ધોરણે બ્લોક જ્યાં બ્લોક વિહોણા વિસ્તારો છે ત્યાં બ્લોકના કામો કરવા જોઈએ, પરંતુ નવસારી નગરપાલિકાના શાસકોના ઇશારે ચાલતા અધિકારીઓ માત્ર ને માત્ર પોસ્ટ વિસ્તારોમાં જ કામો કરવા માટે ટેવાયેલા છે, પરંતુ જે 50 વિસ્તારો છે, ગરીબ વિસ્તારો છે, મધ્યમ વર્ગ વિસ્તારો છે તેમાં ઉરમાયું વર્તન બતાવવા માટે સામર્થ્ય દર્શાવે છે। 2020ના અંતમાં નગરપાલિકાનું ઇલેક્શન આવે છે ત્યારે પાલિકા વિકાસલક્ષી કામોને શાસક અને વિપક્ષની કામગીરીનો હિસાબ થશે અને શહેરીજનો આગામી ચૂંટણીમાં સ્થાનિક નક્કર કામગીરીને તરાજુમાં તોલીને મતદાન કરશે તેવો મિજાજ શહેરીજનોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે। NTC ન્યૂઝ નવસારી।